નમસ્તે ખેડૂત મિત્રો, ટેકનિકલ ખેડૂત ચેનલમાં આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું ખેડૂતો માટે સૌથી મોટી યોજના ₹4500ની સહાય, એટલે કે 4500ની સહાય મળશે. તો આ યોજનાની સંપૂર્ણ વિગત જાણીશું કે તમારે અરજી કરવાની છેલ્લી તારીખ કઈ છે, કેટલી કોને સહાય મળે છે, અને મિત્રો આની અંદર યોજનાની સંપૂર્ણ માહિતી જાણીશું. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક શેર જરૂર કરજો, જેથી આવનારી કોઈ પણ વિગત હોય તો તમે જાણી શકો. તો ચાલો ખેડૂત મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીએ તો આ યોજનાનું નામ છે સોલર લાઇટ ટ્રેપ. ખેડૂતોને ઘણા બધા ઉપયોગી સાધનો અંતર્ગત સોલર લાઇટ ટ્રેપ યોજના તમને બહુ જ ઉપયોગી રહેશે. તો મિત્રો, આ ખેડૂત પોર્ટલ પર તમારે ઓનલાઈન અરજી કરવાની છે. તો આ જે યોજના છે 47મા નંબરની યોજના છે, જે તમારી અરજી ઓનલાઈન કરી શકો છો. તો આની અંદર વાત કરીએ તો અનુસૂચિત જાતિના, અનુસૂચિત જનજાતિના ખેડૂતો માટે સોલર લાઇટ એપની કિંમતમાં 90%, એટલે કે ₹4500ની સહાય મર્યાદામાં જે બેમાંથી ઓછું હોય એ આપવામાં આવશે. તો અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ જે સિવાયના તમામ ખેડૂતો છે એમને આ ટ્રેપ કિંમતના 70%, એટલે કે ₹3500ની સહાય આપવામાં આવશે. તો મિત્રો, આની અંદર ખેડૂત હોવા જોઈએ, જનરલ હોય, ઓબીસી હોય, ઈડબ્લ્યુએસ હોય, એસટી અને એસટી તમામ ખેડૂતોને લાભ મળે છે. તો મિત્રો, આની અંદર વધુમાં છે કે અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિના ખેડૂતો માટે સોલર લાઇટ ટ્રેપ કિંમતમાં 90%, એટલે કે ₹4500ની સહાય મર્યાદામાં જે બેમાંથી ઓછું હોય એ આપવામાં આવશે. તો અનુસૂચિત જનજાતિ, અનુસૂચિત જાતિના સિવાયના તમામ ખેડૂતોને સોલર લાઇટ ટ્રેપની કિંમતમાં 70%, એટલે કે ₹3500ની સહાય આપવામાં આવશે. તો મિત્રો, આ જે સહાય છે કેટેગરી મુજબ, એટલે કે ઉમેદવાર અંતર્ગત, ખેડૂત અંતર્ગત એમની કેટેગરી કયા પ્રકારની છે એ પ્રમાણે આની અંદર સહાય મળતી હોય છે. તો મિત્રો, આની અંદર જે સોલર લાઇટ ટ્રેપ યોજના લાભાર્થીને સોલર લાઇટ ટ્રેપમાં ઘટકમાં એમપીમેન્ટ સમાવિષ્ટ ઉત્પાદન અથવા ઉત્પાદન અધિકૃત વિક્રેતા પાસેથી ખરીદી કરવાની રહેશે. તો મિત્રો, આ જે સોલર લાઇટ ટ્રેપ છે સરકારના નિયમ અનુસાર જેમને કોન્ટ્રાક્ટ આપ્યો હોય તો ત્યાંથી ખરીદી કરવાની રહેશે. તો મિત્રો, આની અંદર આ ખેડૂત પોર્ટલ ઉપર તમારે આજથી, એટલે કે 21/2/2022થી લઈને 21/3/2022 સુધી તમારે અરજી કરવાની રહેશે. જે આ પ્રકારે તમને સોલર લાઇટ ટ્રેપ તમને જોવા મળશે, જે તમારા ખેતરની અંદર બહુ જ ઉપયોગી રહેશે, જેથી તમે આ ખરીદી શકો. તો સરકાર આની અંદર તમને સહાય પૂરી પાડે છે, તો તમે લાભ લઈ શકો છો. આ ખેડૂત પોર્ટલ ઉપર તમે જઈને 21/3/2022 સુધી ઓનલાઈન અરજી કરી શકો છો. ઓનલાઈન અરજી કર્યા પછી તમારે જે પ્રિન્ટ છે એ તમારે સાચવવાની છે. જ્યારે પણ તમારી અરજી મંજૂર થાય પછી તમારે જે તમામ ડોક્યુમેન્ટો છે એ તમારે ત્યાં જમા કરાવવાના રહેશે, એટલે કે ખેતીવાડી વિભાગની અંદર જમા કરાવવાના રહેશે. તો ડોક્યુમેન્ટની અંદર આપણે વાત કરીએ તો રહેઠાણનો પુરાવો તમારે આપવાનો છે, સાથે મિત્રો આધાર કાર્ડ, સાથે મિત્રો આની અંદર ખેડૂત અંગેનું જે 7/12 છે, 8 છે એનો પુરાવો તમારે આપવાનો છે. પાસબુકની નકલ છે એ પણ તમારે આપવાનું રહેશે. તો મિત્રો, આ તમામ ડોક્યુમેન્ટ તમારે અરજી મંજૂર થયા પછી ખેતીવાડી વિભાગની અંદર તમારે જ આપવાના રહેશે. તો આ અરજી તમે તમારા નજીકના ગામડાની અંદર હોય તો વીસી કેન્દ્ર અંતર્ગત તમે અરજી કરી શકો છો. સાથે મિત્રો, શહેરની અંદર CSC સેન્ટર, એટલે કે જનસેવા કેન્દ્ર હોય છે, ત્યાંથી પણ તમે અરજી કરી શકો છો. તો બસ મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો લાઇક શેર જરૂર કરજો. જય હિન્દ મિત્રો, જય જવાન, જય કિસાન.